તો હવે આપણે વાત કરીએ સોલ્યુશન ઓફ લિનિયર ઇક્વેશન હેવિંગ 3 વેરિયેબલ્સ અને એના એક્ઝામ્પલની, બરોબર. તો હવે આપણે અત્યારે જે પહેલા જોયું તો કે ભાઈ એની અંદર 2 વેરિયેબલ આપેલા હોય તો કઈ રીતના એનું સોલ્યુશન ફાઇન્ડ કરવું અને એનું એક્ઝામ્પલ જોયું. હવે આપણે વાત કરીએ કે જેની અંદર 3 વેરિયેબલ 3 ચલ આપેલા હોય તો એની કઈ રીતના પ્રોસિજર છે અને એમાં આપણે કઈ રીતના એક્ઝામ્પલ એનો ગણવાનો છે એની વાત કરશું. તો સપોઝ કે ઇફ ઇક્વેશન, હવે આપણને 3 ઇક્વેશન દીધા છે. જુઓ મેં પહેલા જ કીધું હતું કે બે વેરિયેબલનું સોલ્યુશન ફાઇન્ડ કરવું હોય તો એટલીસ્ટ તમારી પાસે 2 ઇક્વેશન હોવા જોઈએ. સિમિલરલી જ્યારે તમારે 3 વેરિયેબલ વાળા ઇક્વેશન સોલ્વ કરવાના હોય તો એટલીસ્ટ એટલે કે ઓછામાં ઓછા 3 ઇક્વેશન હોવા જોઈએ. તો અહીંયા છે 1, 2 અને 3. જો if equations a1x plus b1y plus c1z is equal to d1 where a1 square plus b1 square plus c1 square is not equal to 0. ત્યારબાદ છે a2x plus b2y plus c2z is equal to d2 where a2 square plus b2 square plus c2 square is not equal to 0. અને થર્ડ છે a3x plus b3y plus c3z is equal to d3 where a3 cube plus a3 square plus b3 square plus c3 square is not equal to 0. Has solution, then solution is given by following formula. હવે આવા 3 ઇક્વેશન દીધા હોય અને આપણને સોલ્વ કરવાનું કે x, y અને z. આને જો આને કઈ મેથડ કહેવાય છે? આપણે ક્રેમર્સ મેથડ પણ કહેવાય છે, બરોબર છે. શું નામ છે આનું? ક્રેમર્સ મેથડ. તો આમની અંદર x, y અને z કઈ રીતના મળે? તો x ઇક્વલ ટુ મળશે Δ1 upon ડેલ્ટા, y ઇઝ ઇક્વલ ટુ મળશે Δ2 upon ડેલ્ટા અને z ઇઝ ઇક્વલ ટુ મળશે Δ3 upon ડેલ્ટા. કે જ્યાં હવે આપણે વાત કરીએ કે Δ1, Δ2 અને Δ3 શું છે? વેર સૌપ્રથમ વાત કરીએ ડેલ્ટા. તો ડેલ્ટા શું છે? તો કે ડેલ્ટા જે આપણને આપેલા ઇક્વેશન છે એની અંદર x, y અને z ના કોફિશિયન્ટ લખતા જે ડિટર્મિનન્ટ બને છે. એટલે કે હવે જો x ના કોફિશિયન્ટ શું છે? a1, a2, a3. તો એને આપણે કોલમમાં લખશું a1, a2, a3. ત્યારબાદ y નું આવ્યું તો કે y માટે b1, b2, b3. જો જે ફોર્મમાં છે સ્ટાન્ડર્ડ ફોર્મમાં એ જ રીતે તમારે અહીંયા કોફિશિયન્ટ લખવાના છે, બરોબર છે. તમે આને ઇન્ટરચેન્જ ના કરી શકો, નહીતર તમારે પ્લસ માઇનસ નું ધ્યાન રાખવું પડે છે. b1, b2, b3 અને c માટે છે z માટે છે c1, c2, c3, બરોબર છે. હવે Δ1 ની વાત કરીએ તો Δ1 કઈ રીતના મળે? Δ1 ઇઝ ઇક્વલ ટુ, હવે આપણને જે ડેલ્ટા મળે છે, બરોબર, કે આપણો જે આ નિશ્ચયક ડિટર્મિનન્ટ છે એમાં x ના કોએફિશિયન્ટ ને આપણે d1, d2 અને d3 વડે રિપ્લેસ કરીએ તો આપણને Δ1 મળશે. એટલે કે d1, d2, d3, b1, b2, b3, c1, c2 અને c3, બરોબર છે. ત્યારબાદ વાત કરીએ Δ2 ની. તો Δ2 કઈ રીતના મળે? તો કે જો આપણને જે ડેલ્ટા મળે છે, બરોબર, જે આપણો મેઇન નિશ્ચયક છે, જે મેઇન મુખ્ય ડિટર્મિનન્ટ છે, એની અંદર y ના કોફિશિયન્ટ ને Δ1, Δ2 અને Δ3 વડે રિપ્લેસ કરીએ તો આપણને Δ2 મળી જાય. તો a1, a2, a3, d1, d2, d3, c1, c2 અને c3, બરોબર છે. અને સિમિલરલી Δ3. તો Δ3 કઈ રીતના મળે? a1, a2, a3, b1, b2, b3, c1, c2 અને c3. તો આવી રીતના આપણને ડેલ્ટા, Δ1, Δ2 અને Δ3 મળે છે. તમારે યાદ એટલું રાખવાનું છે ફક્ત કે જે Δ1, Δ2 અને Δ3 જે વેરિયેબલની કિંમત ફાઇન્ડ કરવામાં મેળવવાના હોય, બરોબર છે, તો એ વેરિયેબલના કોફિશિયન્ટ તમારે ડેલ્ટામાંથી બાદ કરી નાખવાના અને એના જગ્યાએ રિપ્લેસ કરવાના d1, d2 અને d3, બરોબર. જેમ કે Δ1 નો યુઝ આપણે x માં કરીએ છીએ, x ને ફાઇન્ડ કરતી વખતે કે Δ1 upon ડેલ્ટા. તો આપણે શું કર્યું? x ના કોફિશિયન્ટ ડેલ્ટામાંથી કાઢી લીધા અને એના બદલે d1, d2 અને d3 ને રિપ્લેસ કરી દીધા. તો આવી રીતના આપણે 3 વેરિયેબલ ઇક્વેશન હોય એને સોલ્વ કરી શકીએ છીએ ક્રેમર્સ રૂલની મદદથી. તો હવે આપણે આનો એક્ઝામ્પલ જોઈએ. તો એક્ઝામ્પલ આવી રીતના છે. જો એક્ઝામ્પલ બે મેથડથી પૂછાઈ શકે. આઈધર એવું કહેવામાં આવે કે યુઝ ક્રેમર્સ મેથડ ટુ સોલ્વિંગ ધ ગિવન સિસ્ટમ ઓફ લિનિયર ઇક્વેશન,
use Cramer's method to solving given linear system of equations. બરોબર. તો આ આપણો એક્ઝામ્પલ થાય. અથવા એવું કહેવામાં આવે, સિમ્પલી તમને એવું કહી દે કે ભાઈ ફાઇન્ડ ધ સોલ્યુશન ઓફ ધ ગિવન સિસ્ટમ ઓફ ઇક્વેશન, તો તમે ક્રેમર્સ મેથડની યુઝ તમારે કરવાનો રહેશે. બરોબર. હવે આની અંદર આપણને એક્ઝામ્પલની અંદર ઇક્વેશન દીધું છે 3x પ્લસ 2y માઇનસ z ઇઝ ઇક્વલ ટુ 2. ત્યારબાદ છે 2x માઇનસ y માઇનસ 3z ઇઝ ઇક્વલ ટુ 13. ત્યારબાદ છે x પ્લસ 3y માઇનસ 2z ઇઝ ઇક્વલ ટુ 1. બરોબર. જો આઈધર આવી રીતના આપણને ઇક્વેશન આપે અથવા તો આવી રીતના આપે 3x પ્લસ 2y માઇનસ z માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ 0, 2x minus y minus 3z minus 13 is equal to 0, x plus 3y minus 2z minus 1 is equal to 0. તો ત્યારે તમારે શું કરવાનું, આ જે કોન્સ્ટન્ટ ટર્મ છે એની બધી રાઈટ હેન્ડ સાઈડમાં લઈ જવાની અને સાથે જે સાઇનનો ચેન્જ થાય એ કરવાનો રહેશે. બરોબર. જેમ કે આપણે -2 ને રાઈટ હેન્ડ સાઈડ લઈ જઈએ તો +2 થઈ જાય, -13 ને 13 થઈ જશે અને -1 ને 1 થઈ જશે. પોઝિટિવનું નેગેટિવ થઈ જશે અને નેગેટિવનું પોઝિટિવ થઈ જશે. તો હવે આની વાત કરીએ કે સોલ્યુશન here given system of equation is, તો આપણને ઇક્વેશન આપણે ક્યાં છે, તો 3x plus 2y minus z is equal to 2, 2x minus y minus 3z is equal to 13, x plus 3y minus 2z is equal to 1. બરોબર. તો આ આપણા 3 ઇક્વેશન છે. હવે આપણે શું કરશું, now we know that x, y and z are given by તો x બરાબર છે ડેલ્ટા 1 અપોન ડેલ્ટા, y ઇઝ ઇક્વલ ટુ છે ડેલ્ટા 2 અપોન ડેલ્ટા એન્ડ z ઇઝ ઇક્વલ ટુ છે ડેલ્ટા 3 અપોન ડેલ્ટા. બરોબર. ડેલ્ટા 3 અપોન ડેલ્ટા. તો હવે ડેલ્ટા પહેલા સૌપ્રથમ ડેલ્ટા ફાઇન્ડ કરીએ. નાવ ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ શું થશે, તો કે કોએફિશિયન્ટનો બનતો નિશ્ચાયક છે. કોએફિશિયન્ટ એટલે કે x નો કોએફિશિયન્ટ 3, 2, 1, 2, -1, 3, -1, -3, -2. બરોબર. ઇક્વલ ટુ, હવે ઇક્વલ ટુ શું થશે, તો આનું એક્સપાન્શન કરીએ તો કે 3 -1 into -2 minus 3 into -3 minus 2 into 2 minus 2 minus 1 minus 3. જો તમને થર્ડ ઓર્ડર ડિટર્મિનન્ટનું એક્સપાન્શન આવડવું હોવું જોઈએ. બરોબર, કે જે આપણે પ્રીવિયસ લેક્ચરમાં ભણી ચૂકેલા છીએ. ત્યારબાદ -1 2 into -2 minus 1 into 2 into 3 અને 1 into -1. તો આનો આન્સર આપણને આવી જશે 28. બરોબર. એનું સિમ્પ્લિફિકેશન જ્યારે તમે આપશો તો આન્સર આવશે 28. સિમિલરલી જે હવે ડેલ્ટા 1 બને છે, ડેલ્ટા 1 આપણને બને છે તો કે ડેલ્ટાની અંદર એક્સના કોફિશિયન્ટ દૂર કરી ત્યાં આપણે કોન્સ્ટન્ટ ટર્મને રિપ્લેસ કરી દેશું તો આપણને જે મળે છે 2, 13, 1, 2, -1, 3, -1, -3, -2
ઇઝ ઇક્વલ ટુ, હવે તમે જો આ શું કહેવાય ડિટર્મિનન્ટ છે એનું એક્સપાન્શન કરશો તો તમને મળશે આન્સર 28. સિમિલરલી ડેલ્ટા 2 ની વાત કરું તો ડેલ્ટા 2 બરાબર આવે છે 3, 2, 1, 2, 13, 1 અને -1, -2 અને -3. આની અંદર મેં શું કર્યું તો કે y ના કોફિશિયન્ટને રિપ્લેસ કર્યા કોન્સ્ટન્ટ દ્વારા, બરોબર. તો આપણને આ મળી ગયો અને આનો આન્સર આપણને મળે છે -56. -56. ત્યારબાદ ડેલ્ટા 3 ની વાત કરું તો z ના કોફિશિયન્ટને કોન્સ્ટન્ટ દ્વારા રિપ્લેસ કરો એટલે કે 3, 2, 1 એઝ ઇટ ઇઝ, 2, -1, 3 એઝ ઇટ ઇઝ અને અહીંયા આવશે 2, 13, 1. તો આનો આન્સર આપણને મળે છે -84. હવે અહીંયા હું સાઈડમાં દેખાડી દઉં તમને કઈ રીતના x આવે છે. નાવ x ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા 1 અપોન ડેલ્ટા. ડેલ્ટા 1 આપણને શું મળે છે તો કે 28 ડિવાઇડેડ બાય ડેલ્ટા શું મળે છે તો કે 28, બરોબર છે. ધેરફોર x ઇઝ ઇક્વલ ટુ મળશે 1. ત્યારબાદ આવે છે y ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા 2 અપોન ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ -56 ડિવાઇડેડ બાય 28 ઇઝ ઇક્વલ ટુ આવે છે -2. ધેરફોર y ઇઝ ઇક્વલ ટુ -2 અને z ઇઝ ઇક્વલ ટુ મળે છે ડેલ્ટા 3 અપોન ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ -84 ડિવાઇડેડ બાય 28 ઇઝ ઇક્વલ ટુ -3, બરોબર છે. તો તમને અહીંયા x, y અને z ની કિંમત આવી રીતના મળી છે. હવે સપોઝ કે આપણે વેરીફાઈ કરવું છે તો આપણે જે ઇક્વેશન 3 છે એની અંદર વેરીફાઈ કરી લઈએ. તો કે જો ફર્સ્ટ ઇક્વેશન છે આમાં હું x, y અને z ની કિંમત મૂકું, મને 2 જવાબ મળવો જોઈએ તો ચેક કરી લઉં. x બરાબર મને મળે છે 1 તો 3 × 1 પ્લસ 2 × y બરાબર મળે છે -2 તો -2 માઇનસ z બરાબર મળે છે y બરાબર મળે છે -2 અને z બરાબર મળે છે -3 ઇઝ ઇક્વલ ટુ 3 અહીંયા મળે છે 3 - 4 + 3. ઓકે, તો 3 - 4 -1 -1 + 3 ઇઝ ઇક્વલ ટુ 2 મળે છે. તો અહીંયા હવે આગળના તમે બે ઇક્વેશનને પણ વેરીફાઈ કરી શકો છો. તો આવી રીતના આપણને શું મળી જાય તો કે જે 3 વેરિયેબલ ઇક્વેશન છે એનું સોલ્યુશન બહુ સિમ્પલ રીતે મળી જાય છે. તમારે સરવાળા બાદબાકી કે ગુણાકાર કે ભાગાકાર કે એવું કંઈ કરવાનું આવતું નથી. આની અંદર ફક્ત તમને ડિટર્મિનન્ટનું એક્સપાન્શન, થર્ડ ઓર્ડર ડિટર્મિનન્ટનું એક્સપાન્શન આવડતું હોવું જ જોઈએ કે જે નેસેસરી કન્ડિશન છે ક્રેમર્સ મેથડનો યુઝ કરવાની, બરોબર છે. કેમ કે તમને જો 3 વેરિયેબલ આવશે તો તમારે થર્ડ ઓર્ડર ડિટર્મિનન્ટનું વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે. જો 2 વેરિયેબલ આવશે તો તમારે સેકન્ડ ઓર્ડર ડિટર્મિનન્ટનું વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે. તો એ અહીંયા તમે ધ્યાન રાખજો. તો એ સાથે જ આપણો આજનો લેક્ચર પૂરો થાય છે. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ગુડ બાય, ઘરે રહો, સુરક્ષિત રહો.